પાલનપુર તાલુકાના જગાણા ભાગળ ગામમાં કોરોનાના લીધે એક મહિલાનું મોત નિપજી ચૂક્યું છે અને કોરોનાએ બનાસકાંઠા જિલ્લામાં પણ દસ્તક આપી દીધી છે અને લોકોના ભોગ લેવાની પણ શરૂઆત કરી દીધી છે, પરંતુ તેમ છતાં હજુ પણ ડીસામાં આ બાબતને લઈ જરા પણ ગંભીરતા જોવા મળતી નથી. આજે ડીસામાં સવારના સમયે બજારો ખુલી જતાં લોકડાઉનનો ભંગ થતો નજરે પડ્યો હતો અને સોશિયલ ડિસ્ટન્સ તો ક્યાંય જોવા મળ્યું ન હતું. ડીસા માટે આ ખૂબ જ ખતરનાક બાબત છે. ડીસા હજુ પણ કોરોનાથી મુક્ત છે, પરંતુ જો આ રીતે ડીસાવાસીઓ બેદરકારી દર્શાવશે તો ડીસામાં પણ આ વાયરસ ફેલાઈ શકે તેમ છે. આજે જે રીતે ડીસાવાસીઓએ લોકડાઉનનો ભંગ કર્યો તે ખૂબ જ શરમજનક બાબત છે. ડીસાવાસીઓ અત્યાર સુધી કોરોના વાયરસની લડાઈમાં સક્રિય રહી ચૂક્યા છે, પરંતુ હવે જે લોકો ભૂલ કરી રહ્યા છે તેના ગંભીર પરિણામો આગામી સમયમાં ભોગવવાની નોબત આવી શકે તેમ છે.